આવો આવો મારી ભીખા નાયણનું નોમું રાખનારે મારી પલિયણ વારસાદ કરનારી મારી જીગર ભુવાનીઓ ચહેરાઓ રે બોલો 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 મારા વાત જોયા વકીલ બોલો જીને જીને તના ઓળશી ન્યાલ થઈ જા નહીં ઓળશી ના ભૂગોળ વર્તા રહી જા ઓ મારા પલિયડ વાર સદનાઓ હગરેલા હાથવેલા માલ ન મિલકત દેરાવળ જે રે આવજે આવજે મારા હાચા મિલકત ના મૂડી મારા આઠમી નાભી ના ઓરતા મારી ચહેરાઓ રો ઓ ભાઈ તાળીઓ કરજગ તારા સકાળા મોથાનું મોનવી થઈ ગયું જૂઠોનો જમોનો થઈ ગયો વિશાલ ભાઈ તમારા મોરી મોનવી હારો બોલ ચેડી ખોટું બોલ માકના પેટમાં કને જોડ્યું માં પણ તારા જેવી ચહેર વારસદ મારી પડ્યોટની ચહેર મારી નણ મિહુરની ચહેર હાથ જાલઈ ન કોઈ દાડો કાળે ચીલી અડન મારી ચહેર વળજે રો ચમકયાજના જમોનામાં તું મોટો હું મોટો બાકી દુનિયાનો જગતનો ખ્યાલ ખોટો એવો જમોનો આવ્યો જીના જીના મારી ભીખા નાળની શિહરે હંગાથ કર્યો હોય અરવકના ફજે તૈયા ઘેર વેપાર ના થાય મારી મકોળાની શિહરાવજે વાહ વાહ હે ભાઈ સભાવાળો બંડલ વાળો મારા પડિયતના મકવાણાની ચહેરના મોતીઓથી ભૂગા મહેમાનો ભાઈ વેળાએ હું પડિયત વારસેટ બેગમ આગળનું કરદાની માતા દરેકની જે કહું છું મારો ચેહરભાઈનો ભગવાન દરેકની જે કે સમૂહ નારાયણ મેહોરની માતા દરેકની જે કહું છું રબારીઓ માસ્ટર જયરામ વિશાલભાઈ સંજયભાઈ ગોબે ગોમોના રબારીઓ આરજુ શૈલેષ હું પડિયતના મકવાણાની માતા એસપી દરેકની જે કહું છું મારો શિવજી મારો પરમાત્મા તમારી બધાની લાજ રાખશે મારો રોમ લાજ રાખશે હું જબરી નહીં મારી પારાની પુને જબરી છે અને આજ ગુરુ પૂનમનો દાડો છે એક ગુરુ એવો મળી જાય કે હાથ પેઢી ના બોલેલા શબ્દ ચાલે અને ભૂલથી એક ગુરુ એવો થઈ જાય કે હોય એ બધું એ પતી જાય જીવનમાં બાધા અને ગુરુ એ આમ એક જ વખત લે ભાઈ અત્યારે મોણક બાધાએ ગમે યાર બદલી નાખો અને ગુરુએ ગમે યાર બદલી નાખો પણ ગુરુએ ભટક થઈ જાય એને કદી ઓકળા મળે નહીં ચમ કે ડેરીએ દૂધ લઈને ફરો ને ફેટ જુદા જુદા જાવ હું નારાયણ મેહોરની માતા એવું કહું છું હું પળિયતના મકોણાની છે હેરે એવું કહું છું પણ એક જ ડેરીમાં ફેટ કઢાયેલો હોય ને તો ભલે એ સને પશુઓમાં પણ ભાવ બરોબર જ ભરાય એમ દેવગતિમાં એવું જ છે મોટું મંદિર હોય તો જલ્દી કોમ થાય ના હું ચેહર એમ કહું છું પહેલા તમારી માતાને પછી હું અને વિશાળ મારા જબરું થાવું જ નહીં હું જબરી થઈને કરે હું સંજય તમને જબરા કરવા છું
તમે જબરા હશો તો હું નારાયણ મેહોણની માતા જબરી છું. કોક એકલું ગુજરાત, કોક જબરું ધણ્યું હોય તો શ્યામાળો વતન બેઠ્યું હોય, કોક ઈથી વધારે જબરું ધણ્યું હોય તો એનું પરગણું વતરીને બેઠ્યું હોય, કોક ઈથી જબરું ધણ્યું હોય તો 14 પરગણો વતરીને બેઠ્યું હોય, કોક ઈથી જબરું ધણ્યું હોય તો ગુજરાત વતરીને બેઠ્યું હોય, કોક ઈથી જબરું ધણ્યું હોય તો રાજસ્થાનમાં જીવ હોય. હું પડિયતના મકવાણાની ચેહર અડધો ઇન્ડિયા વતરીને બેઠી છું. જો પગ મેલું તો આવા નવા કાફલા હોય મારા. પણ મારા જબરું નહીં થવું, મારે તો તમને જબરા કરવા છે. અને હું ગરીબની માતા છું, રૂપિયો વાળા મારા ચેહરના મેળ નહીં. કોઈ એમ કહેતું હોય કે મારા ઘેર હોનાના મોર છે અને હોનાના મોર જોઈને હું પડિયતના મકવાણાની માતાને જઈ જાઉં તો આ ખોડીએ ધોણવું લાગે અને બરોબર આ ખોડીએ આપવું લાગે. એના ઘેર હોનાના મોરવેજ મારા પડિયતના મકવાણાની માતા હું હોનું છું. મારા સેવકના ઘેર કાળી રાતે ટવકો પડે જો વાતળે ઉમાવો વાટો ના મારું તો મારું નારાયણ મેહોણની માતાનો વેણ છે. તો હું પડિયતના મકવાણાની છે નહીં. આજ ગુરુ પૂનમનો દાડો છે. પૂછવાની આશા કોઈ બેઠા હોય ને કે નંબર આવશે ને આજ પૂછ્યું ના. આજ એવી આશા લઈને બેઠા કે આજ પૂછવા જઈએ છે નંબર આવશે, એ આશા આજના દાડા પૂરતી છોડી દેજો. આજ અમારો જાહેર રજા. વિશાલ અમે બાપ બેટો આખી રમેલ એકલા પતાવી દઈએ. આખી રમેલ તમ તાર હજી 7 વાગે મોઢું નાખો, હજી 7 વાગે પથારી કરો. જો પરોડી 7 વાગે મચા કાલી તો તમે કહેવાય અમારે કરવાનું. રિશેષ એ નહીં, ઊભું બી નહીં થવાનું. પણ જીવનમાં એક જણાનો એવો હંગાત થઈ જાય જેથી જીવન સુધરી જાય. અને હું તો દરેકને કહું છું, આ જેટલા મોણા બેઠા ને કે અભિમાન આવશે ને તો હું શેટી જઈ, પણ કરોડપતિ મી બનાવશે તો રમતરોળીઓ કરશો ને તો મને પુહા. પણ જો અભિમાન આવ્યું છે ને તો અમારા પળિયતના મકવાણાની માતાને તમારે મેળ નહીં આવે. અને જો મને માનતા હું તો કદી કોઈની નિંદા ના કરતા. આવું કોણ કહી શકે જે કદી પોતે કોઈની નિંદા ના કરતો હોય ને એ કહી શકે. દરેકનું દેવ જબરું જ છે, દરેકના જોડે પોતાનું હથિયાર જબરું જ છે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, મારો શિવજી એવું કહે છે. હે પેલો ભાઈ ટી શર્ટ પહેરીને બેસી રહ્યો, હા તું સફેદ ટી શર્ટ પહેરીને બેઠા હોય ને દીકરીને ભાઈ ડોક્ટરે શું કીધું તું? દીકરીને શું થાય જવાબદારી અમારી નહીં, થતા પ્રયત્ન અમે કરશું. પણ રિકવરી કેટલા વર્ષે આવે એ અમારે નહીં જોવાનું. મારો બુઓ આખો મોહરતો ઊંઘમાંથી ઉઠીને એવું બોલે જા મટી જા. તે ભાઈ તારી દીકરી આવી છે, તને બોલ કોઈ તકલીફ છે?